શરદી ખાંસી થઈ હોય ત્યારે શ્વાસ લેવો પણ મુશ્કેલ થઈ જાય છે. છીંકો ખાઈ ખાઈને હાલત ખરાબ થઈ જાય છે અને એમાંય જો પછી ખાંસી આવવા લાગે તો ઊંઘ હરામ થઈ જાય છે. રાત્રે સૂતી વખતે ખાંસી આવવાથી સારી રીતે ઊંઘ આવતી નથી. તો આજના વિડીયોમાં આપણે કેટલાક એવા ઘરગથ્થુ ઉપાયો વિશે વાત કરીશું કે જેનાથી તમને ખાંસીમાં રાહત મળી જશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલ જ્યોતિકા ધ યુટ્યુબર હેલ્થમાં તમારું હાર્દિક સ્વાગત છે. રાત્રે આવતી ખાંસી મટાડવા માટેના ઘરગથ્થુ ઉપચારોમાં સૌથી પહેલાં આપણે વાત કરીશું સૂંઠ વિશે. સૂંઠનું સેવન કરવાથી રાત્રે આવતી ખાંસીમાં રાહત મળે છે, કારણ કે તેની તાસીર ગરમ હોય છે. તેના સેવનથી ગળામાં જામેલો કફ સહેલાઈથી બહાર નીકળી જાય છે. નંબર 2, જો વધારે પડતી ખાંસી આવતી હોય તો ગરમ પાણીનું સેવન કરવું. તેનાથી ગળાનું ઇન્ફેક્શન ઓછું થઈ જાય છે. નંબર 3, જો સિગરેટનું બંધારણ હોય તો છોડી દેવું, કેમ કે આ એક નક્કર કારણ હોય છે રાત્રે ખાંસી આવવા માટેનું. નંબર 4, રાત્રે સૂતા પહેલાં 1 ચમચી મધ ખાઈને સૂવું. તેનાથી ખાંસી ઓછી આવશે. નંબર 5, આ સિવાય રાત્રે સૂતા પહેલાં આદુ અને કાળા મરીની ચા પીને સૂવું. આ ઉપાય ઘણા અંશે રાહત આપશે. ખાંસીથી રાહત મેળવવા માટે આદુને પણ શેકીને ખાઈ શકાય છે. નંબર 7, રાત્રે સૂતી વખતે નાકમાંથી શ્વાસ લેવાથી નાક અને ગળામાં રહેલો મ્યુકસ વધુ એક્ટિવ થાય છે, જેના કારણે વધુ ઉધરસ આવે છે. તેથી 2-3 તકિયા મૂકીને થોડી ઊંચાઈ પર માથું રાખીને સૂવાથી આ સમસ્યા દૂર થાય છે. નંબર 8, રાત્રે સૂતા પહેલાં ગ્રીન ટી પીવો. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ બેક્ટેરિયલ ઇન્ફેક્શનને દૂર કરવામાં મદદ કરે છે. રાત્રે સૂતા પહેલાં ગ્રીન ટી પીવાથી ગળું હાઇડ્રેટ રહે છે અને વારંવાર ઉધરસ આવવાની સમસ્યા થતી નથી. નંબર 9, રાત્રે સૂતા પહેલાં હૂંફાળા પાણીથી કોગળા કરવાનું ભૂલશો નહીં. તેનાથી ગળાની ખરાશમાં રાહત મળશે અને ખાંસી પણ આવશે નહીં. દરરોજ કોગળા કરવાથી થોડાક જ દિવસોમાં ખાંસી ઠીક થઈ જશે. રાત્રે કોઈપણ ચીકણી વસ્તુ જેવી કે ઘી, માખણ વગેરે ખાવાનું ટાળવું જોઈએ. રાત્રે ઉધરસ ન આવે તેવું ઈચ્છતા હો તો ડિનરમાં દહીં ન ખાવું. દહીંની તાસીર ઠંડી હોય છે, જેના કારણે ગળું ઠંડુ થઈ જાય છે અને ખાંસી આવે છે. રાત્રે આવતી ઉધરસની સમસ્યામાં આદુનો રસ કાઢીને તેમાં થોડું મધ મિક્સ કરવું. આ તૈયાર કરેલી પેસ્ટનું સેવન કરીને સીધા સૂઈ જવું. આના સેવન પછી ભૂલથી પણ પાણી ન પીવું અને લગભગ 1 અઠવાડિયા સુધી આ પ્રયોગ કરવો. ઉધરસમાં રાહત મળ્યા પછી પણ 2-3 દિવસ સુધી આ પ્રયોગ ચાલુ રાખવો. તુલસીના પત્તામાં ઘણા ઔષધીય ગુણો હોય છે. તે શરદી અને ફ્લૂ જેવા લક્ષણો દૂર કરવામાં મદદ કરે છે. રાત્રે સૂતા પહેલાં તુલસીના પત્તા અને મધ ખાવાથી ખાંસી દૂર કરવામાં મદદ મળે છે. પરંતુ જો 1 અઠવાડિયાથી વધુ સમયથી ખાંસી આવતી હોય તો ઘરગથ્થુ ઉપચારો કરવાના બદલે તરત ડૉક્ટરનો સંપર્ક કરવો.